गुड मॉर्निंग एवरीबडी, मजा में? ऑल सेट? एवरीबडी ओके? चलो फिर करिए शुरुआत। फाइन, हवे जो गए लेक्चर के अंदर आपने एक डबल आगे बढ़िया था और आपने वो सीखा था कि जुदा जुदा प्रकार ना वाक्यों ने पण पैसिव मां के रीते फेरवी शकाय। विधान वाक्य पण जोयुं, आपणे प्रश्नार्थ वाक्य पण जोयुं, नकार वाक्य पण जोयुं हतुं, है ने? पण आपणी प्रक्रिया कदाच एवी ए हती के जेमां पेला छ पगथिये आपणे अनुसरवाना हता। हवे तो उद्धार करायमां याद थई गया छे ने कया छ पगथिया थई गया छे। हवे आजे आपणे जुदा जुदा प्रकारना नहीं पण जुदा जुदा काळना बधा ज वाक्यने पण केवी रीते पेसिव मां फेरवी शकाय ए जोईए। तो सौथी पहेलुं तो मैं तमने एवुं समजाव्युं हतुं के वाक्य कोई पण प्रकारनुं अने वाक्य कोई पण काळनुं, ए वाक्यने पेसिवमां फेरवानी प्रक्रियामां कोई फेरफार नथी। एमां सौथी अगत्यनो एक कीवर्ड छे जे टू बी छे। समजाय ने आपणे के टू बी ना योग्य रूप वगर पेसिवनी रचना शक्य नथी। तो आजे मैं तमारी सहायता माटे जमणी बाजू पर मारी पेसिवमां फेरवाना स्टेप्स लखी राख्या छे अने मारी डाबी बाजू पर बधा ज काळना टू बी ना रूप लखी राख्या छे। तैयार थई ग्यो बन्ने बाजू साइड? हवे आपणे एक एक वाक्य पकड़ी अने जोईए के आने पेसिवमां केवी रीते फेरवाय। तमारे मारी साथे तमारी विचार प्रक्रिया करवानी छे। हुं तमने जे प्रश्न पूछू एनो कदाच तमने जवाब नथी आवी शके, તમારે મનમાં એ જવાબ આપવાની કોશિશ કરવાની છે અને પછી તમારા આપી દીધેલા જવાબ સાથે હું જ્યારે જવાબ બોલું ત્યારે તમારે એને સરખાવવાનું છે। તો તમારું એક સેલ્ફ ઇવેલ્યુએશન તૈયાર થઈ જશે, બરાબર? રીકેપ કરીએ છીએ, છ પગથિયા, વાક્યમાંથી કર્તા, ક્રિયાપદ, કર્મ અને અન્ય શબ્દ શોધો, બીજું કર્મને લઈ જાઓ કર્તાના સ્થાન પર, ત્રીજું વાક્યના કાળ અને કર્મના વચન અનુસાર યોગ્ય ટૂંકીનું રૂપ મૂકો, ચોથું મુખ્ય ક્રિયાપદને પાસ્ટ પાર્ટિસિપલમાં ફેરવો, પાંચમું કર્તાની આગળ ભાઈ ઉમેરી કર્મના સ્થાન પર લઈ જાઓ અને છઠ્ઠું અને છેલ્લું અન્ય શબ્દો યથા સ્થાન પર જ રાખો। ડન? ઓકે, જુદા જુદા કાળના ટૂંકીના રૂપો કેવા હોઈ શકે એ આપણે ચેક કરી લઈએ। સાદો વર્તમાન કાળ સૌથી પહેલા વર્તમાન કાળના ત્રણ ભાગ લઈ લીધા। સાદો વર્તમાન કાળ ઇઝ એન્ડ આર ટૂંકીના ચાલુ વર્તમાન કાળ હતો, ઇઝ એમ આર પ્લસ બીંગ મૂકવાનું, પૂર્ણ વર્તમાન કાળ હેવ અથવા હેઝ સાથે બીંગ, સાદો ભૂતકાળ વોઝ વેર, ચાલુ ભૂતકાળ વોઝ વેર પ્લસ બીંગ, પૂર્ણ ભૂતકાળ હેવ, સોરી, પૂર્ણ ભૂતકાળ હેડ પ્લસ બીંગ, કયો કાળ આવશે? પૂર્ણ ભૂતકાળ હેડ પ્લસ બીંગ। ચાલુ ભવિષ્યકાળ શેલ વિથ બીંગ અને વિલ વિથ બીંગ, પૂર્ણ ભવિષ્યકાળ શેલ અથવા વિલ, પછી આવે હેવ અને પછી આવે બીંગ। આઈ થિંક બધા જ કાળના રૂપો તમને ક્લિયર થઈ ગયા છે। ઓફકોર્સ તમને યાદ રાખતા વાર લાગશે, પણ હું ટેકનિક સમજાવું તમને। સાદા વર્તમાન કાળના બધા રૂપો તો તમને લગભગ બધા ક્રિયાપદોને પણ આવડતા હોય છે, જેમ કે અહીંયા છે તું બીના રૂપો ઇઝ એન્ડ આર સાદો વર્તમાન, અહીંયા જોશો તો સાદો ભૂતકાળ વોઝ વિલ, અહીંયા જોશો તો સાદો ભવિષ્યકાળ શેલ બી વિલ। હવે તમે ચાલુ વર્તમાન કાળ જુઓ તો તમને પાછળ બીંગ દેખાશે, ચાલુ ભૂતકાળ જુઓ તો તમને પાછળ બીંગ દેખાશે અને ચાલુ ભવિષ્યકાળ જોશો તો પણ પાછળ બીંગ દેખાશે। કેમ ખબર છે? કારણ કે કોઈ પણ કાળનું ચાલુ રૂપ બનાવવા માટે, કોઈ પણ કાળનું ચાલુ રૂપ બનાવવા માટે એની આગળ, એની આગળ ટુ બી નું રૂપ મૂકવું પડે અને પછી મુખ્ય ક્રિયાપદને આઈએનજીમાં ફેરવવું પડે। આ બહુ ટેકનિકલ વસ્તુ છે, જો એકવાર તમારા મગજમાં ફિટ થઈ ગઈ તો કોઈ દિવસ નહીં પડે। હું શું બોલી? ચાલુ કાળનું ક્રિયાપદ બનાવવા માટે, ચાહે ચાલુ ભૂતકાળ હોય, ચાહે ચાલુ વર્તમાન કાળ હોય, ચાહે ચાલુ ભવિષ્યકાળ, તમારે આગળ ટુ બી જોવું, એ કાળ જે કાળનું તમારે ચાલુ છે। એટલે કે ધારો કે મારે ચાલુ વર્તમાન
I am speaking now. तो मैं आगे शुरू करूँ am. Speak ने शुरू लगाया ing. They are writing. आगे शुरू करूँ are. अच्छा शुरू करूँ ing writing. I was reading. I was singing. I was cooking. तो was आगे लगाया कारण के बारे चालू भूत काल बना होते. In short, कोई पर चालू काल रूप तैयार करवा माटे जे काल चालू काल बनाओ बैठे चालू वर्तमान काल बनाओ छे तो टू बी ना वर्तमान काल बनाओ चालू भूत काल बनाओ छे तो टू बी ना भूत काल बनाओ बने चालू भविष्य काल बनाओ छे तो टू बी ना भविष्य काल ना जेम के तुम हवे नोटिस करो चालू वर्तमान तुम्हारा टू बी नु चालू काल रूप बनाओ छे ने तो आपण डिझाइन मा જોઈએ પછી મૂળ રૂપ શું બી બીને શું લગાડી આઈ છે એટલે થઈ ગયું ઇઝ ધ વાર બી એટલે જો ચાલુ ભૂત કાળ બનાવો તો બી તમારું મૂળ રૂપ છે એની આગળ શું જોઈએ વોઝ વેર અને બી ની પાછળ શું કરવું પડે આઈ છે એ જ રીતે ચાલુ ભવિષ્યકાળ તો શેલ બી બી તો જોઈએ છે કારણ કે ટુ બી રૂપ છે ભવિષ્યકાળ બી તમારું જેમ તમારે આઈ એન જી બનાવવું છે તો બી તમારું મૂળ રૂપ પાછળ કરવું આઈ છે તો આ થઈ ગયા તમારા ટુ બી ના રૂપ એવી જ રીતે તમે પૂર્ણ વર્તમાન કાળ જોશો તો તમને પાછળ પૂર્ણ શબ્દ આવશે બી પૂર્ણ ભૂતકાળ બી જોશો પૂર્ણ ભવિષ્યકાળ બી કારણ કે પૂર્ણ કાળ ક્રિયાપદ બનાવવા માટે આગળ હેવ નું રૂપ જોઈએ અને પાછળ ક્રિયાપદનું પાસ્ટ પાર્ટિસિપલ આગળ હેવ નું હેવ હેઝ હેડ શેલ હેવ વિલ હેવ કોઈ પણ અને એની પછી ક્રિયાપદનું પાસ્ટ પાર્ટિસિપલ તો આપણે આ તૈયાર કર્યા બધા જ ટુ બી ના રૂપો બેટા જે તમારે પેસિવના ક્રિયાપદમાં એડ કરવાના છે આગળ પછી તમારે ક્રિયાપદનું ભૂતકાળ મૂકવાનું છે આઈ થિંક હવે બિલકુલ ક્લિયર છે આપણે ટુ બી નું રૂપ કેવી રીતે તૈયાર કરવું છે પહેલું વાક્ય લખીશ સીતા સિંગ્સ હિન્દી વર્જન્સ નાઇસ પ્રક્રિયા હવે ફટાફટ કરી લઈશું કર્તા ક્રિયાપદ કર્મ બે શબ્દ છે યાદ રાખજો અને અન્ય શબ્દ બીજી પ્રક્રિયા ફટાફટ કરીએ હિન્દી વર્જન્સ કોન્સન્ટ્રેટ કરો તમારા મુખ્ય ક્રિયાપદ પર સિક્સ એસ લાગ્યો છે કયો કાળ સાદો વર્તમાન કાળ સાદા વર્તમાન કાળ માટે બે રૂપો ઇઝ એમ આર એમાંથી હિન્દી વચન ને કયું લાગુ પડે આર માટે લખી દીધું આર મુખ્ય ક્રિયાપદ ને પાસ પાર્ટિસિપલ માં ફેરવો કરતા ને જ્યારે બહાર ઉમેરો અને એને ક્યાં મુખ્ય દેવાનો કર્મના સ્થાન અન્ય શબ્દ યથાસ્થાન ઉપર ચેક કરી લઈએ હિન્દી વર્ઝન્સ આર સંગ બાય સીતા નાઇસલી આનું આ વાક્ય હું જુદા કાળમાં લખ્યું છું શું ચેક કરીએ છીએ ચેન્જ કરીએ છીએ જોઈ લઈએ સીતા વોઝ આપણે ઇઝ થી શરૂઆત કરીએ ચલો વોઝ એના એ જ કાળમાં લખ્યું સીતા ઇઝ સિંગિંગ હિન્દી વજન્સ નાઇસલી ચલો બેટા ફટાફટ એની એ જ પ્રક્રિયા ઝડપથી હવે તો ખબર જ છે કરતા સીતાબેન ઇઝ સિંગિંગ હિન્દી વજન્સ તમારું કર્મ નાઇસલી તમારા અન્ય શબ્દ કયો કાળ છે હમણાં જ આપણે વાત નથી ઇઝ એમ પ્લસ આઈએ જી તો ચાલુ વર્તમાન કાળ તો જવાબ લખવાની તૈયારી કરીએ કર્માણ લઈ ગયા છીએ આપણે કાળ હિન્દી વજન્સ ચલો બેટા ઇઝ સિંગિંગ તમારું ક્રિયાપદ છે ટુ બી રૂપ એડ કરવાનું છે યોગ્ય આ જ કાળમાં તો હિન્દી વજન્સ માટે આર આવે પેલી બાજુ ચેક કરી ચાલુ વર્તમાન કાળ આર બી મુખ્ય ક્રિયાપદ શરૂ થઈ રહ્યું બરાબર છે પાસ પાર્ટિસિપલ કોઈકને એવો પ્રશ્ન થશે હો કે મેમ આ ઇઝ અને આઈએનજી ગયા ક્યાં ઇઝ એન્ડ આઈએન જી આપણે કાઢીએ ત્યારે જ એને ભૂતકૃતમાં ફેરવી શકીએ ને એવું તો ના લખી શકાય સિંગિંગ નું ના લખાય ને એવું તો તમારે તમે રોટલી લોટ ઘઉંના લોટમાંથી રોટલી બનાવી હવે તમારે ભાખરી બનાવી છે તો પાછા ઘઉંનું લોટ જ લેવું પડશે ને રોટલીમાંથી ડાયરેક્ટ ભાખરી નહીં બને ને કે બની જશે તમે દાળ ને ચોખા લઈ લીધા ખીચડી બનાવી દીધી પણ હવે યાદ આવ્યું કે ના ના તુવેરની દાળ તો બનાવી જ પડશે દાળ ને ભાત કરવા છે તો પાછા ચોખા ને દાળ એવાથી જૂંડા થોડી પાડશો
ફરી પાછા તમે મૂળ સ્વરૂપે ચોખાની દાળ લેશો, ચોખાને અલગ બનાવશો, દાળ અલગ બાફશો ત્યારે તમારા દાળની ભાત તૈયાર થશે ને. બસ આ એવું જ છે. કોઈ પણ ક્રિયાપદને કોઈ એક સ્વરૂપમાંથી બીજા સ્વરૂપમાં ફર્યો હોય તો સૌથી પહેલા એને શેમાં મૂળ રૂપમાં લાવવાનું અને પછી જે કાળમાં જોઈતું હોય એ કાળની અંદર લઈ જવાનું. રાઈટ? તો તમે શું કર્યું? અને મૂળ રૂપમાં લઈ જઈને બુદ્ધ કુદરતમાં ફરી નાખ્યું અને આ બાકીનો જે તાળ હતો ને એને રાખવા માટે એઝ ઇટ ઇઝ તમે એ કાળનું ટુ બી એડ કરી દીધું. એટલે તમારા વાક્યનો કાળ ચેન્જ ન થયો. હવે એ અહીંયા રિફ્લેક્ટ થતો એના બદલે ટુ બી ના ઉપર રિફ્લેક્ટ થાય છે. કાળ તો એનો જ છે. ચાલો આનું આ વાક્ય જો હું પૂર્ણ વર્તમાન કાળમાં લખું તો સીતા હેઝ સંગ હિન્દી ભજન્સ નાઇસલી. બોલો બેટા, વાક્ય તો એવું જ હતું. કાળ થઈ ગયું. કયો કાળ થઈ ગયો? હેવ અથવા હેઝ પ્લસ પાસ્ટ પાર્ટિસિપલ પૂર્ણ કાળ, કારણ કે હેઝ છે પૂર્ણ વર્તમાન કાળ. હવે હિન્દી ભજન્સ આર આવશે. કોઈ બોલ્યું હાર નહીં આવે બરાબર છે. તો ભાઈ શું આવશે? પૂર્ણ વર્તમાન કાળના ટૂંકના રૂપો આવશે. કયા કયા? હેવ હેઝ અને બીન. તો ભજન સ્વવચનમાં છે ને, શું લાગુ પડશે? હેવ બીન. બરાબર છે. મુખ્ય ક્રિયાપદને પાસ્ટ પાર્ટિસિપલમાં ફેરવો. તો તમે કહેશો ભાઈ પાસ્ટ પાર્ટિસિપલમાં છે જ, રહેવા દેવાનું પાસ્ટ પાર્ટિસિપલમાં મૂકી દીધું એમ ને બેટા. હવે કરતા જો તમે નોટિસ કર્યું હોય તો તમે ફક્ત ને ફક્ત કરામત ક્યાં કરો છો બેટા? ટુ બીના રૂપમાં કરામત કરો છો. બાકી તો તમારું વાક્ય જુઓ ક્યાંય કર્યું છે જ નહીં. અહીંયા હિન્દી બધા પહેલા આવ્યું, અહીંયા પણ પહેલા એટલે કે કરતા ના સ્થાન પર આવ્યું, અહીંયા પણ કરતા ના સ્થાન પર આવ્યું. તમારું સંગ તો ક્યાંય બદલાતું જ નથી, કારણ કે મુખ્ય ક્રિયાપદ તો પેસિવ રચનામાં પાસ્ટ પાર્ટિસિપલ સ્વરૂપમાં જ આવે. તમારો વાય પ્લસ કરતા પણ કર્મના સ્થાન પર પહોંચી ગયો છે. તમારા અન્ય શબ્દો પર યથા સ્થાન ઉપર જુદું છે. તો ફરી હું શું ચેન્જ ક્યાં? તો ચેન્જ આવે ફક્ત ટુંબીના રૂપમાં. જુઓ ભાઈ, એક સરસ મજાની નવી કરામત કરીએ. તમે ખાલી ચેક કરજો કે આપણે શું કરી રહ્યા છીએ અને તમને થશે કે આટલું બધું સહેલું. મેં અહીંયા લખી કહ્યું સહેલું, અહીંયા લખી નાખ્યું બોસ અને અહીંયા લખી નાખ્યું હે. શું કર્યું? આ વાક્ય હવે કયા કાળમાં છે? સાદા ભૂતકાળ. આ કયા કાળમાં છે? ચાલુ ભૂતકાળમાં. આ કયા કાળમાં છે? પૂર્ણ ભૂતકાળમાં. બરાબર સમજ્યા છો? તો હવે ચેન્જ ક્યાં થશે બોલો? બાકીનું કશું ચેન્જ થાય ના થાય ને? તો શું ચેન્જ થાય? ટુ બી ના રૂપ ચેન્જ થાય. હવે બરાબર ગાડી પાસે જવું છે ને? સરસ સમજાવી. તમને થશે કે મેમ તમે બાકી બધું એઝ ઇટ ઇઝ રાખ્યું, અહીંયા આગળથી આખી આખું ક્રિયા પર ગાયબ કરી દીધું, હવે તમે અહીંયા પર શું મૂકવાના છો? તો હું અહીંયા મૂકી દઈશ. કયો બોસ બેટા? સાદા ભૂતકાળ. સાદા ભૂતકાળમાં ટુ બીના રૂપ ક્યાં છે? આ રહ્યા બોસ ને બે. તો એમાંથી ભજન સૌવચન છે એટલે કયું લાગુ પડે બેટા? તમને અહીંયા એવો પ્રશ્ન થયો હતો ને કે મેમ આખું તમે આ લિંક કેમ ના ભૂસી નાખ્યું? કારણ કે આ કયો કાળ હતો? ચાલુ ભૂતકાળ. તો ચાલુ ભૂતકાળમાં મારે બી તો જોઈશે જ ને, તો મારે આમાં શું લખવાનું થયું? બોર. એટલે આ તમારું ટુ બીનું રૂપ તૈયાર થયું. કયું? બોર બી. એવી જ રીતે અહીંયા પણ કયો કાળ આવે છે? પૂર્ણ ભૂતકાળ. તો પૂર્ણ ભૂતકાળમાં તમારે બી તો જોઈતી જ પાછું, પણ તમારે આગળ શું લખવું પડશે? હેન્ડ બી. આખું તમારું ટુ બી નું રૂપ થયું. કયા કાળનું? તો કે વાક્ય તમારું પૂર્ણ ભૂતકાળમાં હતું માટે ટુ બી નું રૂપ પણ તમે પૂર્ણ ભૂતકાળમાં મૂક્યું.
યાદ કરીને કહો તો વિલ હવે ક્યાં ચેન્જીસ આવશે કો બધાને ખબર છે ફટાફટ બધા બોલે કે મેં ટુબીના રૂપમાં ચેન્જીસ આવે બાકી બધું તો એમ એમ રહે એવું તમે હમણાં કહેતા હતા ચલો આપણે આખું ટુબીનું બધેથી રિમૂવ કર્યું છે અને હવે આપણે લખી રહ્યા છીએ જે કાર્ડ આપણે બદલીને આવ્યા એ કાર્ડના ટુબીના રૂપો ફટાફટ જોઈને મને બાજુમાંથી કહી આપશે આ કયો કાર્ડ છે વિલ સી સારો ભવિષ્યકાળ સારા ભવિષ્યકાળ માટે ટુબીના રૂપો છે ચાલુ ભવિષ્યકાળ મોટે ભાગે તમને પેસિવ રચનામાં પૂછાતું નથી કારણ કે એનું ક્રિયાપદ થોડું અટપટું તૈયાર થાય છે માટે ટેકનિકલી રચના શક્ય છે પણ બહુ તમારી લેંગ્વેજમાં પણ પકડાતી નથી અને બહુ તમે એને એક્ઝામમાં પણ તમે પૂછાતી નથી છેલ્લું છે પૂર્ણ ભવિષ્યકાળ વિલ હેવ સમ તમારે એને એ જ ભાવ રાખી અને ટુ બી નું રૂપ એડ કરવાનું છે આપણે લખી નાખ્યું વિલ હેવ સમ તો તમારે ક્યાંય બદલવાનું છે કારણ કે મુખ્ય ક્રિયાપદનું પાસ્ટ પાર્ટિસિપલ સ્વરૂપ છે બોલો તમને ખ્યાલ આવ્યો આપણે એક જ વાક્ય નવ જુદા જુદા કાળમાં ફેર્યું નવે નવ કાળની અંદર પ્રક્રિયા તમે એક જ સરખી રહી તમે હવે આજે આપણે છે ને આ બધે બધા જુદા જુદા કાળના રૂપો તો લીધા જુદા જુદા કાળના વાક્ય પણ લીધા પણ આપણે વાક્ય બધા વિધા લીધા હવે નવી સેશનમાં આપણે કંઈક નવું કરીશું આપણે શું કરીશું આપણે બધું ભેગું કરી નાખીશું વાક્યનો કાળ પણ જુદો વાક્યનો પ્રકાર પણ જુદો અને બધા જુદા જુદા પ્રકારના વાક્ય મૂકી અને એક સાથે મારા ભાગને પેસિવ નંબર મિક્સ મેચ કરીને આપણે એને પેસિવ નંબર કરીશું એટલે આપણો મગજમાં દરેક વખતે એ ઘટના ક્લિયર થતી થશે અને હવે તમને ડર નહીં લાગે કે બે ત્રણ પ્રકારના વાક્યો આપી દીધા બે ત્રણ કાળના વાક્યો આપી દીધા હવે એ એક સાથે કેવી રીતે પેસિવમાં વિચારે હવે ડર નહીં લાગે આપણે નેક્સ્ટ સેશનની અંદર એ ડરને દૂર કરવાની કોશિશ કરીશું કે બધા પ્રકાર અને બધા કાળના ભેગા વાક્યો તો શું કરવા ડન છે ઓકે આટલું આજે સમજી ગયા નેક્સ્ટ લેક્ચરમાં ફરી મળીશું ટિલ ધેન બાય બાય ટેક કેર